હેલો ફ્રેન્ડ્સ, હું નીલમ મિસ્ત્રી અને તમારી ચેનલ માય કિચન સિક્રેટ્સમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવતા શીખીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા ભીંડી. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે અને તમે જોઈ શકો છો દેખાય છે પણ કેટલી સરસ. તો આવી જાઓ મારી સાથે કિચનમાં, તો જોઈ લઈએ આપણે કેવી રીતે બને છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા ભીંડી ઘરે. ફ્રેન્ડ્સ, હંમેશા ઘરનું ખાવાનું મનને સંતોષ આપે છે, એટલે જ ખૂબ જ સરળ રીતે હું રેસીપી લઈને આવી છું મસાલા ફ્રાઈડ ભીંડી. તો તમે જોઈ શકો છો કેટલી સુંદર લાગી રહી છે, સાથે સાથે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. તો જોઈ લઈએ તેના માટે આપણે શું કરીશું. સૌથી પહેલાં આપણે એક પેન લઈશું અને તેમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બધા ભીંડાને આપણે સાફ કરી લઈશું. અહીંયા મેં 500 ગ્રામ ભીંડા લીધા છે. તેને 2-3 પાણીથી વોશ કરી લીધા હતા અને પછી કપડાં વડે એને લૂછીને સાફ કરી લીધા હતા. ત્યારબાદ મેં એનો ઉપરનો અને નીચેનો ભાગ કટ કરી લીધો અને આવા મોટા મોટા પીસમાં એને કટ કરી લીધા છે. એટલે મોટા પીસ કટ કરવાના છે એટલે ઝડપથી કટ પણ થઈ જશે. તમે જોઈ શકો છો આવા મોટા જ એક સરખા પીસ આપણે કટ કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, ભીંડા પણ કટ થઈ ગયા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, ભીંડા અહીંયા મીડિયમ હાઈ ફ્લેમ પર આપણે ફ્રાય કરીશું અને એ ફ્રાય થશે એટલે તમને ખબર પડી જશે કે એ થોડા એની સાઈઝ નાની થઈ જશે. એટલે એક એની સાઇન છે કે ફ્રાય થઈ ગયા છે. ભીંડામાં ચીકાશનું પ્રમાણ ખૂબ જ હોય છે એટલે એને થોડો ટાઈમ ફ્રાય થવામાં લાગશે. આપણને એક બેચ ફ્રાય કરવામાં 5 મિનિટ જેટલો ટાઈમ જોઈશે. તમે જુઓ છો એ તળાઈ ગયા તો કેવા સરસ રીતે ઉપર તળાઈને આવી ગયા છે. એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને થોડા સંકોચાઈ પણ ગયા છે. આવી રીતે આપણે આપણા બધા જ ભીંડાને ફ્રાય કરી લેવાના છે. હવે આપણા બધા ભીંડા ફ્રાય થઈ ગયા છે તો તેના મસાલાની તૈયારી કરીશું. અહીંયા મેં 5 કળી લસણ, 5 લીલા મરચાં અને એક નાનો આદુનો ટુકડો લીધો છે. તેને ચીલી કટરમાં ક્રશ કરી લીધા છે અને એક કાંદો લીધો છે અને તેને આવો મોટો મોટો કટ કરી લીધો છે અને તેને આવી રીતના છૂટો કરી દીધો છે. હવે આપણા ભીંડા ફ્રાય થઈ ગયા છે, આદુ લસણ લીલા મરચાં ક્રશ થઈ ગયા છે, કાંદો મોટો સમારાઈ ગયો છે. તો આપણે તેના વઘારની તૈયારી કરીએ. જે પેનમાં મેં ભીંડા તળ્યા હતા એ જ પેન અહીંયા લીધું છે અને એમાંથી મેં વધારાનું તેલ કાઢી લીધું છે. તમે જોઈ શકો છો અહીંયા મેં 1 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેની અંદર હું આદુ લસણ અને લીલા મરચાં નાખી દઈશ અને એની સાથે જ આપણે આપણા મોટા મોટા સમારેલા કાંદા નાખી દેવાના છે. અહીંયા કાંદા, લસણ, આદુ, મરચાંને બહુ કૂક કરવાની જરૂર નથી, ખાલી તેમાંથી તેની કચાશને દૂર કરવાની છે. અને આપણે તેલ તળ્યું હતું એ જ પેન યુઝ કરી છે એટલે એમાંથી ખૂબ ચોંટવાનું નથી, એટલે ખૂબ તેલની જરૂર નહીં પડે. થોડા તેલમાં એ સંતળાઈ જશે અને ખાલી એને કાંદા સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળવાનું છે. હવે આપણે તેમાં મીઠું નાખી દઈશું જેથી મીઠાથી તે કાંદા જલ્દી ચડી જશે. અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખી શકો છો. મેં અહીંયા નાની ચમચી જેટલી હળદર નાખી છે, 1 ચમચી જેટલું ધાણા પાવડર નાખ્યું છે. હવે તેને બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. આ બધી વસ્તુને સાંતળાતા 1 મિનિટ જેટલો ટાઈમ થશે. 1 મિનિટમાં તે સરસ રીતે ચડી જશે અને એમાંથી બધી કચાશ દૂર થઈ જશે. તમે જોઈ શકો છો આપણા કાંદા સોફ્ટ થઈ ગયા છે. બસ આપણે આટલું જ સાંતળવાનું છે. મને અહીંયા 1 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો આટલી વસ્તુ સાંતળતા. હવે આપણા ફ્રાય કરેલા ભીંડા આપણે તેમાં નાખી દઈશું અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે અત્યાર સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય
તો જરૂરથી કરજો. અને આ રેસીપી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમારી ઘરે ગેસ્ટ આવે કે તમને બહાર રેસ્ટોરન્ટનું કંઈ ખાવાનું મન થયું છે, ચટપટું ખાવાનું મન થયું છે, તો તમે જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટમાં બને છે. અને મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને તમે તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો જો તમને આ રેસીપી ગમી હોય તો. બનાવવામાં ખૂબ જ ઇઝી છે અને ટેસ્ટમાં તો ખૂબ જ ટેસ્ટી છે. હવે આપણે આ બધી વસ્તુને બરાબર રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે સંતળાવા દઈશું, જેથી તેમાં બધા મસાલા ભળી જાય. હવે આપણી મસાલા ભીંડી, ફ્રાઈડ ભીંડી રેડી છે. હવે તેને સર્વ કરીશું. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાઈ રહી છે. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. તો આપણે એને સર્વ કરીશું. તમે આને પરોઠા, નાન, રોટી સાથે ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે પ્લેટમાં સર્વ કરીશું અને ધાણા નાખીને એને સર્વ કરીશું. થેન્ક યુ ફોર વોચિંગ. બીજા નવા વિડીયો સાથે આપણે જરૂરથી મળીશું. ત્યાં સુધી આવજો.